वेरी वेलकम ऑल ऑफ यू। आजना एनबीसी सुपर में एक प्रोग्राम में आपणो आजनो विषय छे बेरिंग नॉमेनक्लेचर अने बेरिंग जेन्युइननेस चेक। तो ए विषय पर आपणे आजे आगळ जोईशुं। एनबीसी फेमिली वती आप सौनुं हुं अहींया स्वागत करू छुं। तो पहला टॉपिक थी आपणे शुरुआत करीशुं ए पहेला हुं तमने मारुं इंट्रोडक्शन आपी दईश। मारुं नाम विमलेश पटेल छे અને હું એનબીસી સાથે છેલ્લા એક વર્ષથી સંકળાયેલો છું। હું પોતે ડિઝાઇન અને એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાં કામ કરું છું અને બેરિંગ ઇન્ડસ્ટ્રીમાં છેલ્લા 6-8 વર્ષથી કામ કરી રહ્યો છું। તો આજના આપણા વિષય ઉપર જે બેરિંગ નોમેનક્લેચર અને બેરિંગ જેન્યુઇનનેસ ચેક એના ઉપર આપણે આગળ જોઈશું। પહેલો વિષય છે આપણો બેરિંગ નોમેનક્લેચર। ઓકે, સૌથી પહેલાં તો આ ટ્રેનિંગ જે છે એનબીસી તરફથી જે સુપરમેક પ્રોગ્રામ ઇનિશિયેટિવ લેવામાં આવ્યો છે તો એના અમુક ફાયદા છે અને એ શું છે? તો બેઝિકલી બેરિંગની ઓળખ કેવી રીતે થાય અને બેરિંગની જેન્યુઇનનેસ કેવી રીતે જાણી શકાય? તો એક ડિસ્ટ્રીબ્યુટર તરીકે કે એક બેરિંગ યુઝર તરીકે જો આપણને એનું નોલેજ હોય તો આપણે સાચી પ્રોડક્ટ, સાચી એપ્લિકેશન અને સાચી જગ્યાએ એને વાપરી શકીએ, બરોબર? તો એના માટે શું છે કે આપણને નોલેજ હોવું જરૂરી છે અને નોલેજ એક પાવર છે, એટલે જ્ઞાન એક શક્તિ કહેવાય છે। અને એ થીમને લઈને આ ટ્રેનિંગનું ઓર્ગેનાઇઝેશન એનબીસી કંપની તરફથી કરવામાં આવ્યું છે, બરોબર છે? એનો મૂળ હેતુ એવો છે કે સબ્જેક્ટ ટોપિક ઉપર નોલેજ એનહેન્સ થાય, યુઝર એન્ડ ઉપર કોન્ફિડન્સ લેવલ વધે અને ક્વિક ડિસિઝન લઈ શકાય, કોઈ મિસ્ટેક્સ ના થાય અને જે એન્ડ યુઝર છે કે જે કસ્ટમર છે, રિટેલ કસ્ટમર છે, તો એને કોઈ ખોટી પ્રોડક્ટ એના વપરાશમાં ના આવી જાય। તો એ હેતુ સાથે આજે આપણા આજના દિવસે આ બંને વિષય ઉપર આગળ વધીશું। ઓકે, બેરિંગ ડેઝિગ્નેશન સ્ક્રીન તમને બધાને દેખાઈ રહી હશે। ઓકે, તો બેરિંગ્સ જનરલી આપણે સમજીએ કે બેરિંગ્સ એટલે ગુજરાતીમાં બે રિંગ્સ કહેવાય, જેનું એક સીધું સાદું પરસેપ્શન કે વિચારધારા કોઈ બી સામાન્ય વ્યક્તિ એવું વિચારે કે એક ઇનર રિંગ, આઉટર રિંગ, બે રિંગો હોય અને અંદર બોલ ગોળ ફરતા હોય, બરાબર? તો એ બહુ સાધારણ અને સામાન્ય પરસેપ્શન છે, સામાન્ય વિચારધારા છે અને સામાન્ય પ્રોડક્ટ છે જે અહીંયા આપણને દેખાય છે। એને જનરલી DGBB તરીકે ઓળખવામાં આવે છે, ડીપ ગ્રુવ બોલ બેરિંગ, જેનું તમને સેક્શન અહીંયા દેખાય છે। બોલ બેરિંગની ફેમિલીમાં જ બીજી એક પ્રોડક્ટ એવી આવે છે, DGBBની ખાસ એપ્લિકેશન કેવી છે કે રેડિયલ લોડ માટે વપરાય છે, કે જ્યાં સીધે સીધો એપ્લિકેશનમાં બેરિંગ ઉપર રેડિયલ એટલે વર્ટિકલ ડિરેક્શનમાં લોડ આવતો હોય અને બેરિંગ રોટેટ તો થાય સાથે સાથે વર્ટિકલ લોડને પણ સપોર્ટ કરે। પણ સેમ ફેમિલીમાં બોલ બેરિંગમાં એંગ્યુલર કોન્ટેક્ટ બોલ બેરિંગ પણ માર્કેટમાં બહુ પ્રચલિત છે, જેને આપણે ECBB કહીએ છીએ। અને આ બેરિંગની ખાસિયત એવી છે કે આ બેરિંગ રેડિયલ લોડની સાથે સાથે એક્સિયલ લોડ પણ ટેકઅપ કરે છે, એટલે એવી કોઈ એપ્લિકેશન હોય કે જ્યાં સાઈડથી પણ લોડ લાગતો હોય અને ઉપરથી પણ રેડિયલ વર્ટિકલ ડિરેક્શનમાં પણ લોડ લાગતો હોય તો ત્યાં ECBB બેરિંગનું વપરાશ થાય છે। પછી સેલ્ફ અલાઇનિંગ બોલ બેરિંગ, જ્યાં ડબલ ડિરેક્શનમાં બોલ આપેલા હોય છે, આગળની બે બોલ બેરિંગમાં આપણે જોયું તો એમાં સિમ્પલ રેસીસ હોય છે, ઇનર ઉપરની રિંગ આઉટર રિંગ કહેવાય છે, નીચેની રિંગ ઇનર રિંગ કહેવાય છે, અને બંનેની રેસીસમાં એની સરફેસ ઉપર બોલ રોટેટ થતો હોય છે। જ્યારે SABB એટલે કે સેલ્ફ અલાઇનિંગ બોલ બેરિંગ એક એવી બેરિંગ છે જેમાં બે રો આપેલી હોય છે અને બંને રોમાં સરખી માત્રામાં બોલ ભરેલા હોય છે। આ બેરિંગની સૌથી મોટો ફાયદો એ છે કે એપ્લિકેશનમાં શાફ્ટનું જ્યારે એન્ગ્યુલર મિસઅલાઇનમેન્ટ આવતું હોય તો એ એન્ગ્યુલર મિસઅલાઇનમેન્ટને સસ્ટેન કરવા માટે આ SABB પ્રકારની બેરિંગ વપરાય છે। એની લોડ કેપેસિટી સામાન્ય સિંગલ રો બેરિંગ કરતાં વધારે હોય છે, પણ એ સ્પેસિફિક એપ્લિકેશનમાં એની સિલેક્શન થતું હોય છે। બોલ બેરિંગની સાથે સાથે રોલર બેરિંગ પણ માર્કેટમાં ખૂબ પ્રચલિત છે। બોલ બેરિંગમાં રેસીસ અને બોલ વચ્ચે જ્યારે લોડ ટ્રાન્સફર થાય છે તો એ પોઈન્ટ કોન્ટેક્ટ હોય છે, જ્યારે રોલર બેરિંગ્સમાં પોઈન્ટ કોન્ટેક્ટની જગ્યાએ લાઈન કોન્ટેક્ટ
હોય છે રેસિસ અને રોલરની વચ્ચે. તો એના ફાયદો શું છે કે આ પ્રકારની બેરિંગ છે ને એ વધારે લોડ લઈ શકે છે, કે જે લોડ બોલ બેરિંગ સામાન્ય રીતે સેમ સાઇઝમાં સેમ આઈડી એટલે કે અંદરનો ડાયામીટર બહારનો ડાયામીટર અને એની વિડ્થ આ સેમ એન્વેલપમાં જ્યારે ડીજીબીબી કે બોલ બેરિંગ કામ ના કરતી હોય અને રિક્વાયરમેન્ટ વધારે હોય તો એવા સંજોગોમાં સામાન્ય સંજોગોમાં સિલિન્ડ્રિકલ રોલર બેરિંગનો યુઝ કરવામાં આવે છે. સિલિન્ડ્રિકલ રોલર બેરિંગ એ પ્યોર રેડિયલ બેરિંગ્સ છે, તમે સેક્શન એનો અહીંયા જોઈ શકો છો. એની સાથે સાથે હા રોલર બેરિંગમાં એક એસઆરબી એટલે કે સ્પેરિકલ રોલર બેરિંગ પણ પ્રચલિત છે. જનરલી જે રેડિયલ બેરિંગ્સ હોય છે એમાં એન્ગ્યુલર મિસઅલાઇનમેન્ટ એટલે કે શાફ્ટનું એન્ગ્યુલર મૂવમેન્ટ થતું હોય તો એવી જગ્યાએ રેડિયલ બેરિંગ્સ છે એ વધારે ઉપયોગી ફાયદાકારક નીવડતી નથી. તો એવા સંજોગોમાં છે ને સ્પેરિકલ રોલર બેરિંગ્સનો વપરાશ કરવામાં આવે છે. એનું કારણ એવું છે કે તમે અહીંયા જોઈ શકશો આ જે રોલર્સ છે એ એના રેસવેને અલાઇન પોઝિશનમાં આપેલા હોય છે, એટલે એમાં અમુક એંગલ સુધી જો મિસઅલાઇનમેન્ટ હોય ને તો આ બેરિંગ બહુ સારી રીતે એને સસ્ટેન કરી શકે છે અને લોડ તો લે જ છે. જનરલી એસઆરબી સિંગલ રો અને ડબલ રો એમ બંને એન્વેલપમાં એટલે કે બંને કોમ્બિનેશનમાં બજારમાં અવેલેબલ હોય છે અને એનબીસી ફેમિલીમાં પણ આ પ્રોડક્ટ આપણને અવેલેબલ છે. ત્રીજો રોલર બેરિંગનો પ્રકાર છે ટેપર રોલર બેરિંગ. ટેપર રોલર બેરિંગ એ છે એ રેડિયલ લોડ પણ સસ્ટેન કરે છે અને સાથે સાથે એક્સિયલ લોડ પણ લે છે. તો રોલર બેરિંગ એન્વેલપમાં જ્યારે બંને પ્રકારની એપ્લિકેશનની જરૂર હોય ત્યારે ટેપર રોલર બેરિંગનો ઉપયોગ ખાસ વધારે સાબિત થતો હોય છે. ઇન્ડસ્ટ્રીયલ યુઝમાં બી કોલ પલ્વરાઇઝર્સ છે, કોલ મિલ્સ છે, તો એ બધી જગ્યાએ પણ ટેપર રોલર બેરિંગ જે બિગર સાઇઝમાં છે ત્યાં વપરાતી હોય છે. ઓકે, હવે જ્યારે બેરિંગને આપણે ઓળખવી હોય તો માર્કેટમાં જ્યારે આપણી બેરિંગ તમારે ખરીદવા જવું હોય તો બેઝિકલી બેરિંગ એના એક નંબર કે એના ડેઝિગ્નેશનથી ઓળખાતી હોય છે. એનું બેઝિક ડેઝિગ્નેશન બેરિંગનું આ પ્રમાણે હોય છે કે જેમાં બેરિંગ ટાઈપ માટે એનો એક નંબર અને એનો આંકડો ફિક્સ હોય છે. એ આગળ આપણે આગળ જોઈશું કે 6 નંબર હોય તો કઈ બેરિંગ કહેવાય, 2 નંબર હોય તો કઈ બેરિંગ કહેવાય, એ આગળ આપણે કોડ વાઇઝ ચેક કરીશું. એના પછી એની ડાયમેન્શન સિરીઝ આવે છે એટલે ડાયામીટર પ્રમાણે અને વિડ્થ સાઇઝ પ્રમાણે એના કોડ અંદર ઇન્કોર્પોરેટ કરેલા હોય છે એના ડેઝિગ્નેશનમાં. અને છેલ્લે એનો બોર કોડ આવે છે એટલે કે એનો ઇનર ડાયામીટર એ એના છેલ્લા 2 ડિજિટ કોડ ઉપરથી આપણે વિચારી શકીએ કે આનો ડાયામીટર કેટલો હશે. આ ઉપરાંત બેઝિક ડેઝિગ્નેશનની આગળ પ્રેફિક્સ પણ એડ થતા હોય છે અને પાછળ સફિક્સ પણ એડ થતા હોય છે. એ સ્ટાન્ડર્ડ જે બોલ બેરિંગ કે સ્ટાન્ડર્ડ જે રોલર બેરિંગ હોય એના પ્રેફિક્સ અને સફિક્સ એ બેરિંગના એડિશનલ ફીચર તરીકે એમાં એડ થતા હોય છે. ઓકે, અહીંયા આપણે જોઈશું કે જો આપણને અલગ અલગ પ્રકારની બેરિંગ્સ અહીંયા બતાવવામાં આવેલી છે. પહેલી બેરિંગ એ સાદી ડીજીબીબી છે, આપણે આગળ જોયું એ પ્રમાણે સિમ્પલ ડીપ ગ્રુવ બોલ બેરિંગ છે. પછી આપણને સીઆરબી બતાવેલી છે, એના પછી ટેપર રોલર બેરિંગ બતાવી છે અને પછી સ્પેરિકલ રોલર બેરિંગનું પિક્ચર અહીંયા બતાવ્યું છે. હવે આગળ આપણે અહીંયા જે જોયું કે બેરિંગનો બેઝિક કોડ શું હોય છે તો અહીંયા ડેઝિગ્નેશન ઓફ બેરિંગ એ ટાઈપ જે ખરી એના આ નંબરથી આઈડેન્ટિફાય થાય છે. જેમ કે આગળ 0 છે તો ડીઆરએસીબીબી કહેવાય, 1 નંબરથી બેરિંગની શરૂઆત થતી હોય તો એસએબીબી તરીકે એને ઓળખી શકાય. 2 નંબરથી કોઈ બેરિંગની શરૂઆત થતી હોય જેમ કે 22320 છે, 22326 છે, 22328 છે, 24032 છે, તો એ બધી જ બેરિંગ જે ખરી ને એ સ્પેરિકલ રોલર બેરિંગ કહેવાય છે. 3 સિરીઝમાં જ્યારે કોઈ બેરિંગ હોય 320 22 320 30 તો આ પ્રકારની જે બેરિંગ્સ છે એને ટેપર રોલર બેરિંગ કહેવામાં આવે છે અને એ ટેપર રોલર બેરિંગ હંમેશા 3 સિરીઝના કોડથી ઓળખાય છે. પછી 4 સિરીઝનો જે કોડની બેરિંગ હોય ને એ ડબલ રો ડીજીબીબી હોય, એટલે કે એક બેરિંગમાં આ સિંગલ રો છે એવી ડબલ રો ડીજીબીબી એને 4 નંબરના આંકડાથી ઓળખવામાં આવે છે. એ પછી 5 નંબરની બેરિંગ એ ટેન્ડમ બેરિંગ તરીકે ઓળખાય છે. 6 નંબરની બેરિંગ એ ડીજીબીબી છે જે આપણે જોયું, 66 10 છે,
6002 છે, 6203 છે, 6205 છે. તો આ જે સિરીઝ 6 સિરીઝ ના જે કોડ ખરા ને એ DGBB માટે અલોટેડ છે. પછી 7 સિરીઝ નો કોઈ બેરિંગ હોય, 7214 છે, 7213 હોય, તો એ પ્રકારની જે બેરિંગ છે જેનો જેનો શરૂઆત આઈડેન્ટિફિકેશન કોડ 7 હોય એને ECBB કહેવાય, એન્ગ્યુલર કોન્ટેક્ટ બોલ બેરિંગ. અને એ જ રીતે આગળ આપણે 8N અને QJ એ પણ એ રિસ્પેક્ટિવ બેરિંગના એના કોડ્સ છે. એન એટલે જનરલી CRB માટે અલોટેડ છે અને QJ એટલે 4 પોઈન્ટ કોન્ટેક્ટ બોલ બેરિંગ કહેવાય છે. ઓકે, આ બેઝિક ડેસિગ્નેશન પછી જે આપણે શરૂઆતના નંબર જોયા એ પછી પાછળના જે ડિજિટ આવે છે એની ડાયમેન્શન સિરીઝ કહેવાય છે, જેમાં 2 નંબરની શરૂઆત થતી હોય છે. એટલે કે એક આંકડો ડાયામીટર સિરીઝનો હોય છે અને બીજો આંકડો વિડ્થ સિરીઝનો હોય છે. તો અહીંયા આપણે જોઈએ કે ID, OD, વિડ્થ અને એ સાથે 2 રિપ્રેઝન્ટેશન આપેલા છે, એક બોલ બેરિંગ છે અને બીજી ટેપર રોલર બેરિંગ છે. રેડિયલ બેરિંગ્સમાં જે આગળ અહીંયા જે વાત કરી કે ડાયામીટર સિરીઝ અને વિડ્થ સિરીઝ, તો આ જે ડેઝિગ્નેશન ડાયમેન્શન સિરીઝમાં આપેલું છે, તો જે નીચેથી ઉપર તરફ જઈએ 4 થી 3 2 1 0 9 8 અને 7, તો ડાયામીટર સિરીઝમાં એ સ્મોલ થી લાર્જ તરફ ઇન્ડિકેશન આપે છે. અને સેમ વે વિડ્થ સિરીઝમાં 6 થી પછી ઉપરની તરફ જઈએ તો 6 5 4 3 2 1 0 અને 8 એની વિડ્થ સિરીઝનું ઇન્ડિકેશન આપે છે, ફ્રોમ સ્મોલ સાઇઝ ટુ ધી લાર્જ સાઇઝ. ઓકે, અને ટેપર રોલર બેરિંગ્સ માટે અહીંયા સેપરેટલી ડાયામીટર સિરીઝ અને વિડ્થ સિરીઝનું આકલન કરવામાં આવેલું છે, જેમાં આપ નીચેથી જોશો તો સ્મોલ થી લાર્જ તરફ નીચેથી આંકડા જેમ ઉપર જાય એમ સ્મોલ થી લાર્જ એની સાઇઝ કહેવાય છે, એટલે કે એના ડાયામીટર અને એની વિડ્થમાં એટલો વધારો થાય છે. ઓકે ઓકે, આગળ આપણે જોયું તો પહેલા બેરિંગ ડેઝિગ્નેશન આવ્યું, એના કોડ આવ્યા, પછી એની ડાયમેન્શન સિરીઝ આવી, અને પછી એ બેરિંગનું એના બેરિંગના આઈડી એટલે કે એનો બોરનું કોડ ગાઈડલાઇન્સ છે, જે અહીંયા આપણે જોઈ શકીશું કે જો 10 mm થી નીચે એનો ડાયામીટર હોય એટલે કે બેરિંગનો બોર હોય તો એમાં બોર કોડ 3 થી 9 સુધી હોય છે. સેમ વે બીજું, જો 10 mm કરતાં એનો બોર વધારે હોય અને 20 mm થી ઓછો હોય તો એનો બોરનો કોડ 00 to 03 તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજું એક ગાઈડલાઇન બોર માટે એવી છે કે 20 mm કરતાં વધારે અને અપ ટુ 480 mm સુધીનું જો એનું ડાયામીટર હોય, ઇનર ડાયામીટર, બોરની વાત ચાલે છે, તો એનો બોર કોડ 04 થી 96 સુધીનો છે. અને ચોથી ગાઈડલાઇન એવી છે કે જ્યારે 500 mm કરતાં વધારે બોર ડાયામીટર હોય તો એ ડાયરેક્ટલી એનો બોર ડાયામીટર એ બેરિંગના આઈડેન્ટિફિકેશનમાં જ આવતો હોય છે, એટલે કે પાછળ સ્લેશ કરીને 500 mm કે 520 mm કે એવી રીતે લખવામાં આવતું હોય છે. ઓકે, બેરિંગ ડેઝિગ્નેશન પોઈન્ટ ઓફ વ્યૂ. ઓકે, જો અહીંયા આપણને એક પ્રેઝન્ટેશન આપવામાં આવેલું છે, સોરી, હા, 6000 સિરીઝ છે, પછી 6001 સિરીઝ છે, 6002 સિરીઝ છે, 3 સિરીઝ છે, 4 છે અને 5 છે. આ 6 પ્રકારની બોલ બેરિંગ્સ છે, તો એની સામે એના ડાયામીટર આપણને અહીંયા બતાવવામાં આવ્યા છે, જે આપણે આગળ ગાઈડલાઇન જોઈ એ પ્રમાણે. તો 0 થી 3 પ્રમાણે જે એના કોડ્સ છે તો એનું આકલન અહીંયા એ પ્રમાણે બતાવેલું છે. જનરલી જ્યારે 12 28 આપણે 8 બોલતા હોઈએ તો એમાં બેરિંગને ડેઝિગ્નેશનમાં એની સાઇઝ જનરલી પહેલાં આઈડી લખવામાં આવે, પછી એનો ઓડી લખવામાં આવે અને પછી બેરિંગની વિડ્થ મેન્શન કરવામાં આવે. તો એ પ્રમાણે તમે અહીંયા જોઈ શકશો કે 6001 છે, પછી 6201 છે. તો 6001 કરતાં 6201 છે તો એની વિડ્થ વધી ગઈ છે, સોરી, 28 mm કરતાં અહીંયા વિડ્થ વધારે છે. અને એ જ પ્રમાણે આગળ તમે જો તો 6301 છે તો એની ડાયમેન્શન સિરીઝમાં વધારો થયો, તો આઈડી ની સામે એનું ઓડી અને એની વિડ્થ પણ વધી છે. ઓકે ઓકે, અહીંયા કેટલાક એક્ઝામ્પલ લઈને બેરિંગનું નોમેનક્લેચર અને એનું બાયફર્કેશન આપણને બતાવવામાં આવ્યું છે, જે તમે અહીંયા નિહાળી શકશો. પહેલી જે બેરિંગ છે એ 6207, તો આપણે આગળ જે જોઈ તો એમાં 6 પ્રમાણે કઈ છે, 6207 એટલે એ DGBB છે. તો
એ પહેલો જે કોડ છે ડીપ ગ્રુવ બોલ બેરિંગ માટેનો છે, તો 6207 એટલે ડીજીબીબી છે. સેકન્ડ જે નંબર છે એનો ડાયામીટર સિરીઝ છે 2, પાછળ 0 એ એનો નોમિનલ બોર ડાયામીટર છે, અને પાછળ જે ઝેડ અને C3 જે સફિક્સ આપેલા છે એ સફિક્સ એ એના શીલ અને બેરિંગનું ઇન્ટરનલ ક્લિયરન્સ શું છે એ ડેઝિગ્નેટ કરે છે. સામાન્ય રીતે જ્યારે સીએન ક્લિયરન્સની બેરિંગ હોય ને તો પાછળ કોઈ સફિક્સ નથી લાગતું, સીએન નથી લાગતું, પણ હા ટાઈપ ઓફ શીલ્ડ માટે કે શીલ્ડ હોય તો ઝેડ લાગે છે, અને પછી જે તે પ્રકારની સીલ હોય તો એ પ્રમાણે પાછળ એના સફિક્સ લાગે છે. એ જ રીતે નીચે આપણે જોઈશું તો ACBB છે 7212C કરીને, જે પહેલી પહેલો એનો 7 નંબર એ ACBB નો કોડ છે. ત્યાર પછી ડાયામીટર સિરીઝ એટલે 2 નંબર છે, અને પછી નોમિનલ બોર ડાયામીટર છે જે 12 નંબર છે. ઓકે, અને સી એટલે એક સ્પેસિફિક ડિઝાઇન છે જે એના માટે એ ડિઝાઇન કરવામાં આવેલી છે. એ પછી 30204 છે, 3 નંબર એ ટેપર રોલર બેરિંગનો કોડ છે. એના પછી એની વિડ્થ સિરીઝ અહીંયા 0 તરીકે બતાવી છે, ત્યારબાદ ડાયામીટર સિરીઝ છે, અને છેલ્લા જે 4-2 ડિજિટ છે 04 તો એનો નોમિનલ બોર ડાયામીટર બતાવે છે જે 20 mm છે. એ જ પ્રમાણે અહીંયા 22328 જે સ્પેરિકલ રોલર બેરિંગ છે, 2 નંબર એટલે SRB નો કોડ છે, ત્યારબાદ એની ડાયામીટર સિરીઝ, એની વિડ્થ સિરીઝ, અને છેલ્લે એનો નોમિનલ બોર ડાયામીટર. તો આપણે આગળ જોયું કે 4 mm થી વધારે હોય અને આગળ 96 કે 98 mm સુધી છે તો એમાં પછી એ પ્રમાણે 5 વડે મલ્ટિપ્લિકેશન થાય છે અને એનો બોર આઈડી તમે ગેસ કરી શકો છો. બરોબર, અહીંયા 28 પાછળ છે તો એ પ્રમાણે એનો આઈડી 140 mm છે. એના પછી NU સિરીઝ એટલે કે N સિરીઝ એટલે CRB છે, અને પાછળ એનું આઈડેન્ટિફિકેશન એ પ્રમાણે છે, ડાયમીટર સિરીઝ 3, બોર ડાયમેન્શન 150, અને સેપરેટ રેડિયલ ક્લિયરન્સ છે અધર દેન CN, નોર્મલ ક્લાસ કરતા અલગ રેડિયલ ઇન્ટરનલ ક્લિયરન્સ છે, તો એને C3 તરીકે ઓળખવામાં આવે છે, એટલે પાછળ ડેઝિગ્નેશનમાં C3 લગાવેલું છે. અને એ જ રીતે અહીંયા સેલ્ફ અલાઇનિંગ બોલ બેરિંગ જે 1206K એટલે કે ટેપર બોર્ડ સાથે બતાવેલી છે, તો એ 1 નંબર એટલે SABB નો કોડ છે, અને ત્યારબાદ એની ડાયમેન્શન સિરીઝ, ડાયમીટર સિરીઝ અને બોર કોડ આપેલો છે. ઓકે, તો બેરિંગ ડેઝિગ્નેશનનું આપણું જે આ પ્રાઇમરી અહીંયા જે પ્રેઝન્ટેશન છે એ પૂરું થાય છે. અહીંયા કોઈ ક્વેશ્ચન્સ હોય તો આપ બોલી શકો છો, નહીં તો પછી આપણે આપણું આ જે બેરિંગ જર્નીની સ્ટેક છે બીજો ટોપિક છે એના ઉપર આપણે આગળ વધીશું. ઓકે, સો દેન લેટ અસ સ્ટાર્ટ ફોર ધ સેકન્ડ ટોપિક. આપણે બીજા ટોપિક ઉપર આગળ વધીશું. આજનો આપણો જે બીજો ટોપિક છે એ બેરિંગ જેન્યુઇનની ચેક વિશે છે. તો મને આનું પ્રેઝન્ટેશન લેટ મી ઓપન ઇટ, ઓપન કરવા દે. ઓકે, સ્ક્રીન તમને દેખાઈ રહી છે બરોબર, બેરિંગ જેન્યુઇનની ચેક જે આજનો આપણો બીજો ટોપિક છે. ઓકે, એના ઉપર આગળ વધીશું. ઓકે, ધીસ ઇઝ બેઝિકલી આ બેઝિકલી આપણું છે સીકે બિરલા ગ્રુપ છે, NBC ગ્રુપ છે. NBC એ સીકે બિરલા ગ્રુપની એક કંપની છે, એના વિશે થોડી માહિતી અહીંયા રજૂઆત કરવામાં આવી છે. ગ્રુપ 157 વર્ષથી ફિલ્ડમાં કામ કરી રહ્યું છે સીકે બિરલા ગ્રુપ નામ સાથે, અને નેશન બિલ્ડિંગ તથા કમ્યુનિટી ડેવલપમેન્ટમાં બિરલા ગ્રુપનો ખૂબ પહેલેથી જ બડો કન્ટ્રીબ્યુશન કહેતા એમનો સમાવેશ રહ્યો છે. કંપની એ પોતે ખૂબ ફાસ્ટ ગ્રોઈંગ કંપની છે, 2.4 બિલિયન ડોલર કોન્ગ્લોમરેટ ગ્રુપ છે, અને સક્સેસફુલી ઇન્ડિયા લેવલ ઉપર તથા ગ્લોબલી બીજા ઘણા બધા કન્ટ્રીઝમાં પણ કંપની પોતાનું સક્સેસફુલ પાર્ટનરશિપ સાથે કામ કરી રહી છે. કંપનીનું મેઇન ફોકસ નવા ટેલેન્ટને નર્ચર અને ડેવલપ કરવામાં પણ હંમેશા રહ્યો છે, અને કંપની પોતાના કોર વેલ્યુઝ સાથે પોતાના ફિલ્ડમાં છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે. ઓકે, છેલ્લા 1946 થી એટલે કે ઓલમોસ્ટ આપણે જોઈએ તો 46 છેલ્લા લગભગ 71 વર્ષથી કંપની કાર્યરત છે. 200+ મિલિયન બેરિંગ્સ કરતા પણ દર વર્ષે બેરિંગો એનબીસી ગ્રુપ પોતે મેન્યુફેક્ચર કરે છે, અને OEMs તથા રિટેલ સેક્ટરમાં કસ્ટમર્સને એન્ડ યુઝર્સને સપ્લાય કરે છે. 1450 થી વધારે પણ બેરિંગ સાઇઝ એટલે કે આપણા પ્રોડક્ટ એનબીસીના પ્રોડક્ટ પોર્ટફોલિયોમાં સમાવેશ થાય છે.
अभी अलग अलग 450 प्रकार की प्रोडक्ट्स कंपनी मेन्युफेक्चर करे छे। 5 लोकेशन में कंपनी ना मेन्युफेक्चरिंग प्लांट छे, जेमा मेन जयपुर एनु हेडक्वार्टर छे, त्यारबाद नेवई प्लांट्स छे, मानेसर में भी प्लांट छे, सावली में प्लांट्स छे, एम 5 मेन्युफेक्चरिंग लोकेशन में कंपनी ना प्लांट छे। इंडिया लेवले बेरिंग ना लीडिंग एक्सपोर्टर तरीके एनबीसी ग्रुप जाणीतुं छे। 30 करता पण वधारे कंट्रीज में कस्टमर स्प्रेड अवेलेबल छे। कंपनी नुं पोतानुं इनोवेटिव आरएनडी सेंटर छेल्ला घणा वर्षोथी कार्यरत छे अने कंपनी में टोटल 2800 थी पण वधु माणसो काम करे छे। आपणे आगळ जोयुं के ज्ञान ए ज शक्ति छे अने ए हेतु सरज बेरिंग नुं डेजिग्नेशन तथा बेरिंग नी जेन्युइननेस आपणने ख्याल आवे ए माटे रीजनल लैंग्वेज में एटले के गुजराती भाषा में आपणे आजे आ सेशन नो लाभ लई रह्या छीए। ओके अच्छा तो पहलो प्रश्न आपणे एवो थाय के बेरिंग जेन्युइननेस एटले शुं। तो मार्केट में ज्यारे कोई जाणीती ब्रांड होय एनी प्रोडक्ट करता सेम नाम थी कोई बीजो मेन्युफेक्चरर फेक प्रोडक्ट मार्केट में वेचता होय तो एने फेक पार्ट एटले के फेक स्पेर पार्ट कहेवाय। अने एनाथी शुं शुं नुकसान थई शके छे तो एनु एक अहींया रिप्रेजेंटेशन आपणने बतावामां आव्युं छे। ओके तो एनाथी शुं थाय छे के ग्लोबल इकोनॉमीमां पण घणो लॉस आवे छे। कहेता કે જેન્યુઇન પ્રોડક્ટ્સ જે ગ્લોબલ માર્કેટમાં વપરાતી હોય, ઇન્ડિયા લેવલે ઇન્ડિયા આજની તારીખમાં બહુ મોટું માર્કેટ છે વર્લ્ડ લેવલ ઉપર, તો એમાં ફેક પ્રોડક્ટ્સ જો માર્કેટમાં મુકાય તો એન્ડ કસ્ટમરને પણ લોસ જાય અને ખોટી ક્વોલિટીની પ્રોડક્ટ માર્કેટમાં આવી જાય તો એનાથી શું છે કે માર્કેટ ખોટી દિશામાં જાય અને એનાથી લોસ ઓફ ગ્લોબલ ઇકોનોમી પણ થાય છે। जनरली 75 लाख करोड़ जेटलू नुकसान ग्लोबल लेवल पर जोवा मळेलू छे एवुं एक आकलन थयेलू छे। वर्ल्ड वाइड जे जॉब्स छे ए पण एमां रिस्क उपर आवी जाय छे अने एनुं भी एक आकलन 54 लाख सुधीनुं थयेलू छे। एटली बधी जॉब्स रिस्क उपर ग्लोबल लेवल पर अंकाई छे। बीजुं के फेक एक्सपोज डेन्जर टू ह्यूमन लाइफ, हा खोटी रजूआत એટલે કે ખોટા ચહેરા એ હંમેશા નુકસાનકારક રહે છે। તો ખોટી પ્રોડક્ટનો ઉપયોગ પણ જો આપણાથી થાય તો એનાથી શું છે ક્યારેક એક્સિડન્ટના પણ ચાન્સીસ થઈ શકે છે અને એન્ડ યુઝરને મોટું નુકસાન પણ થઈ શકે છે, કારણ એ બેરિંગ એટલું પરફોર્મન્સ ના આપી શકે। એક ખોટી પ્રોડક્ટ એનાથી શું થાય છે તો બહુ મોટું નુકસાન થાય છે, બિઝનેસને પણ નુકસાન થાય છે અને કસ્ટમરને પણ નુકસાન થાય છે। તો એટલા માટે આપણે સાચી અને જેન્યુઇન પ્રોડક્ટ આપણે વાપરી રહ્યા છીએ એ જાણવું ખૂબ જરૂરી છે। ઓકે ફેક બેરિંગ તો એકચ્યુઅલી એ વસ્તુને ઓળખવી કેવી રીતે, તો એનું એક વિવરણ આપણે અહીંયા સામાન્ય શબ્દોમાં અહીંયા જોઈ રહ્યા છીએ કે ફેક બેરિંગ એ કેવી હોય છે કે જનરલી જે ઓરિજિનલ બેરિંગ છે એના જેવી જ દેખાય છે। ઇટ લુક લાઈક ટ્વિન્સ, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ કે જોડિયા, બરોબર, બે જોડિયા બાળક હોય એ એકબીજા જેવા દેખાતા હોય એમ આવી ફેક બેરિંગ્સ પણ ઓરિજિનલ બેરિંગ જેવી જ દેખાય, પરંતુ જો એનો ટ્રેન ટેકનિશિયન હોય ને તો એ બેરિંગને એને આઈડેન્ટિફાય કરી શકે કે હું પોતે ફેક બેરિંગ વાપરી રહ્યો છું કે ઓરિજિનલ બેરિંગ વાપરી રહ્યો છું। હા, ફેક બેરિંગ્સ છે એને લેબલ ફોલ્સ બ્રાન્ડ માર્કિંગથી કરવામાં આવે છે અને એના પેકિંગ ઉપર પણ સિમિલર ટાઈપનું એનું માર્કિંગ તથા લેબલિંગ કરેલું હોય છે, જે ઓરિજિનલ બ્રાન્ડ હોય એના જેવું, પણ એના માર્કિંગમાં થોડો ફરક હોય છે, એમાં કંઈક ખોટા એમાં કંઈક શબ્દોની ફેરફાર કરવામાં આવે છે। ઘણી બધી જે યુઝ બેરિંગ છે ઘણી વખત એવું પણ બનતું હોય છે કે બેરિંગ વપરાયેલી હોય પછી એને શું કરે, એને વોશ કરવામાં આવે, ક્લીન કરવામાં આવે અને પછી રિફર્બિશ કરવામાં આવે અને પછી એને સેમ નવી પ્રોડક્ટ તરીકે માર્કેટમાં વેચવામાં આવે, તો એનાથી શું થાય કે ભાઈ ડુપ્લિકેટ માલ જ માર્કેટમાં મળી ગયો એવી કન્ડિશન ઊભી થાય। અને આવું બધું ક્યારે બને કે જ્યારે બાયર ખરીદવાવાળા વ્યક્તિ છે કે જે પોતે બેરિંગનો યુઝ કરી રહ્યા છે એને આ વસ્તુનું જાણ કે એનું જ્ઞાન ન હોય તો આ વસ્તુ બનવાની સંભાવના પૂરેપૂરી છે અને એના કારણે શું થાય છે
તો હી એન્ડ્સ અપ પેઈંગ મોર ફોર પુઅર ક્વોલિટી. એટલે કે સેમ પ્રોડક્ટ જે માર્કેટમાં ઓરિજિનલ જેન્યુઇન પ્રોડક્ટ છે, એની ડુપ્લિકેટ પ્રોડક્ટ તમે પુઅર ક્વોલિટીમાં તમે એટલા જ ભાવમાં ખરીદો છો, જેનું નુકસાન કસ્ટમરને પોતાને ભોગવવું પડે છે અને કંપનીને પણ લોસ જાય છે. ઓકે, અહીંયા આપણે જોઈશું કે ઓરિજિનલ વર્સિસ ફેક બેરિંગ ને કેવી રીતે ઓળખી શકાય. બેરિંગનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે એના કરતાં વધારે સારો ક્વેશ્ચન એવો કહેવાય કે કઈ જગ્યાએ નથી થતો. તો કોઈ પણ રોટેશન મોશન હોય, કોઈ પણ મોશન હોય, તો ત્યાં બેરિંગ બાય ડિફોલ્ટ વપરાય. બેરિંગ વગર કોઈ પણ મોશન કે રોટેશન એ શક્ય નથી. તો સિંગલ બેરિંગ કેન સ્ટોપ ધી એન્ટાયર પ્રોડક્શન પ્લાન્ટ. જો કોઈ એક ખોટી અથવા તો ફેક બેરિંગ પ્રોડક્શન પ્લાન્ટમાં લાગી ગઈ હોય, બરોબર, અને જો એનાથી કોઈ ફેલર આવે તો આખો પ્લાન્ટ બંધ કરવો પડી શકે છે. બેરિંગ ફેલ્યોર થવાના ઘણા રીઝન્સ આમ તો હોય છે, જેમ કે એનું મેન્ટેનન્સ ના થાય, લુબ્રિકેશન ના થાય, રોંગ સિલેક્શન ઓફ બેરિંગ હોય, ચીપ બેરિંગ્સ ખરીદવામાં આવે, એટસેટ્રા એટસેટ્રા. પરંતુ ધેર ઇઝ વન રીઝન, એક એવું રીઝન છે કે જેને કોઈ દિવસ નિગ્લેક્ટ ના કરી શકાય. ઇનફેક્ટ એના ઉપર ખૂબ ધ્યાન આપવાની શક્યતા છે, એને ખૂબ જરૂરિયાત છે, અને એ છે ફેક બેરિંગ્સ નો વપરાશ અટકે. ઓકે, હા, અને એ છે ફેક બેરિંગ્સ, બરોબર. તો ક્વોલિટી, રિલાયબિલિટી, બેરિંગની વોરંટી, બેરિંગની લાઈફ, કસ્ટમરની સેફ્ટી અને પરફોર્મન્સ. તો જેન્યુઇન બેરિંગ્સનો વપરાશ હોય તો આ દરેક વસ્તુ જળવાઈ રહે છે, એનો હેતુ સરે છે અને કસ્ટમરનું સેટિસ્ફેક્શન હંમેશા અપ રહે છે. પરંતુ જો ફેક બેરિંગ્સનો વપરાશ થાય, કહેતા આપણા હાથમાં જો ખોટી બેરિંગ આવી જાય, યુઝરના હાથમાં ખોટી બેરિંગ આવે, તો એનાથી આ બધું જ ડિગ્રેડ થાય છે. ક્વોલિટી, રિલાયબિલિટી, વોરંટી, લાઈફ, સેફ્ટી અને પરફોર્મન્સ. અને એનું ભારણ કસ્ટમર તથા મેન્યુફેક્ચરર એ બંનેને ભોગવવું પડે છે. આ વિષય ઉપર આપણે આગળ વધીએ તો પહેલા એ વસ્તુ સમજવી જરૂરિયાત છે કે ફેક બેરિંગ્સ એ હાર્મફુલ છે અને શા માટે હાર્મફુલ છે. તો એના રિસ્ક શું? જો ખોટી બેરિંગ્સ આપણા હાથમાં આવી જાય, આપણા વપરાશમાં આવે, આપણી જાણ બાર આપણે ખોટી બેરિંગ્સ જો લઈ લઈએ, તો એનાથી શું રિસ્ક રહેલા છે? કે ગ્રેટર રિસ્ક ઓફ એક્સિડન્ટ્સ. વ્હીકલમાં જો એવી બેરિંગનો વપરાશ થયો હોય તો બેરિંગનું પરફોર્મન્સ ડિગ્રેડ હોય છે અને એનાથી એક્સિડન્ટ તથા વ્હીકલ ફેલ્યોર થવાનો પૂરેપૂરો ચાન્સ છે. રિડ્યુસ રિસેલ વેલ્યુ ઓફ વ્હીકલ્સ. અને એના કારણે શું થાય છે? એક્સિડન્ટ થયો હોય તો પછી વ્હીકલની રિસેલ વેલ્યુ પણ ખૂબ ઓછી મળે છે, વ્હીકલ લાઈફ પણ એનાથી અફેક્ટ થાય છે. કારણ કે અને એટલા માટે જ તો ઓઈએમ્સ લેવલ ઉપર પણ જેન્યુઇન પાર્ટસનો વપરાશ એ વધારે આગ્રહ રાખવામાં આવે છે. ધારો કે તમારામાંથી કોઈ મારુતિના કસ્ટમર હોય તો મારુતિ જેન્યુઇન પાર્ટસ MGP તરીકે ઓળખાતા હોય છે અને બજારમાં મળે છે, તો એ એના ડીલર્સને હોય એના ત્યાંથી મળતા હોય છે. પણ જો એની જગ્યાએ ખોટો પાર્ટસ લગાવવામાં આવે અને વ્હીકલ હાઈ સ્પીડ ઉપર કે ક્યાંય રન થતું હોય અને ગાડી ફેલ થાય, તો એનાથી હ્યુમન લાઈફને પણ નુકસાન થઈ શકે છે. અને વોરંટીઝ ડુ નોટ કવર ઓફ ધી ફેક પાર્ટ્સ. અને એનાથી સૌથી મોટું નુકસાન શું છે કે ફેક પાર્ટ્સની કોઈ વોરંટી નથી હોતી, અને એનો સૌથી મોટો લોસ શું છે કે લાઈફ ફેટ. તો એટલા માટે ફેક પાર્ટ્સ એનું રિસ્ક એ બહુ મોટું રિસ્ક છે, જેની કોઈ વોરંટી નથી હોતી, અને સૌથી મોટું નુકસાન કસ્ટમરને થાય છે. મેન્યુફેક્ચરરને તો થાય જ છે પણ કસ્ટમરને પણ થાય છે. તો એટલા માટે કે ટુ એવોઇડ એક્સિડન્ટ, એક્સિડન્ટને એવોઇડ કરવા માટે, રિસેલ વેલ્યુને મેન્ટેન રાખવા માટે, તથા બેરિંગનું એટલે કે વ્હીકલ લેવલનું કે સિસ્ટમ લેવલનું સડન સ્ટોપેજ અટકાવવા માટે ફેક બેરિંગ્સ એ ખૂબ એનો એવોઇડ કરવું એ ખૂબ જરૂરિયાત છે. અચ્છા, તો આગળ આપણે એ જાણીશું કે આ ફેક બેરિંગ્સથી નુકસાન તો થાય છે, તો પછી એને એવોઇડ કેવી રીતે કરવું? ઓકે, આપણે NBC માં હમણાં વાત કરી કે 1450 થી પણ વધારે પ્રોડક્ટ્સ છે અને વર્ષે લાખોની સંખ્યામાં બેરિંગ્સ બને છે અને માર્કેટમાં જાય છે. તો એ NBC ની જેન્યુઇન પ્રોડક્ટ છે,
तो ये केवी रीते जाणी शकाय? तो आगळ अहींया आपणे जोईशुं। ओके, सौथी पहेला ए जाणो के तमे बेरिंग्स क्यांथी खरीदी रह्या छो, बराबर? कोई भी जग्याएथी तमारे बेरिंग न खरीदवी जोईए, के तमे क्यांथी बेरिंग खरीदो छो। बीजुं के मेक श्योर तमारुं जे परचेस छे ए ऑथोराइज एनबीसी डीलर्स तरफथी होय, स्टॉकिस्ट तरफथी होय के रिटेलर्स तरफथी होय। ઇન્ડિયામાં એનબીસી ગ્રુપની જે બેરિંગ આપણી બેરિંગ્સ છે એનું અહીંયા એક વિવરણ કરવામાં આવ્યું છે। 500થી વધારે કંપનીના ઓથોરાઇઝ સ્ટોકીસ છે અને 10,000 કરતાં પણ વધારે રિટેલર્સ અને એનું નેટવર્ક ઓલ ઇન્ડિયા લેવલે કંપનીનું એસ્ટાબ્લિશ છે, એટલે કંપનીએ સ્થાપિત કરેલું છે। કંપનીની 5 બ્રાન્ચ ઓફિસીસ છે જેના 12 ચીફ ડીલર્સ છે। અહીંયા જે મોટા મોટા સિટીની વાત અહીંયા બતાવવામાં આવી છે। અને એક્સટેન્સિવ નેટવર્ક જોઈએ ઓફ ચીફ ડીલર્સ ડીલર્સ અને સ્ટોકીસ, તો એનો આંકડો મેં તમને હમણાં જ કહ્યો એટલો વિશાળ છે, બરોબર? ઓકે, હાઉ ટુ આઈડેન્ટિફાય ધ ફેક બેરિંગ્સ, ફેક બેરિંગને કેવી રીતે ઓળખીએ આપણે? તો કોઈ એક્સપિરિયન્સ ટેકનિશિયન હોય તો એ ફેક બેરિંગને આઈડેન્ટિફાય કરી શકે, અને એ જ વસ્તુને વધારે એનહેન્સ કરવા માટે આપણે આજનો આપણો આ વિષય એ વધારે ડિટેલમાં જોઈ રહ્યા છીએ। ઇફ ધ બેરિંગ ફેલ્સ વિધિન અ ફ્યુ અવર્સ ઓફ યુઝ, જો કોઈ બેરિંગ તમે ખરીદી હોય અને એ લગાવ્યા પછી થોડાક જ કલાકમાં બેરિંગ ફેલ થઈ જાય તો એ બતાવે છે કે ખરીદવામાં આવેલી બેરિંગ એ ફેક બેરિંગ છે। કારણ કે જેન્યુઇન બેરિંગ હોય એની ડિઝાઇનિંગ, એનું એપ્લિકેશન, એ બધાની પ્રોપર માહિતી માર્કેટમાંથી કલેક્ટ કર્યા પછી, માર્કેટમાંથી મેળવ્યા પછી એ બેરિંગની ડિઝાઇન થાય છે અને બેરિંગ મેન્યુફેક્ચર કરવામાં આવે છે। એટલું જ નહીં, એ બેરિંગ ઉપર પાછળ ટેસ્ટિંગ પણ થતું હોય છે, જેના ઉપર એની જે ડિઝાયર્ડ લાઈફ છે એ ચેક પણ કરવામાં આવે છે। જ્યારે એ ફેક પાર્ટ્સ ઉપર આ બધું કોઈ એનાલિસિસ કે આવી કોઈ પ્રોડક્ટની ગેરંટી કે વોરંટી એન્શ્યોર થતી નથી, અને એટલા માટે ફેક બેરિંગ્સ એ વોરંટી લેસ હોય છે। આઈડેન્ટિફાય ધ ડિફરન્સ બિટવીન ઓરિજિનલ એન્ડ ડુપ્લિકેટ, હા, જો આપણને ખ્યાલ ના હોય કે ઓરિજિનલ એન્ડ ડુપ્લિકેટ કેવી હોય તો એના માટે આપણે એક્સપર્ટને પૂછવું જોઈએ। હા, અહીંયા બેરિંગનું તમે અહીંયા જોશો તો અહીંયા એક તમને રિપ્રેઝન્ટેશન આપેલું છે। જનરલી જ્યારે બેરિંગ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાંથી બનીને જ્યારે માર્કેટમાં જતી હોય તો એના ઉપર આટલું માર્કિંગ કરવામાં આવે છે। તમે અહીંયા જોઈ શકશો કે નીચે બેરિંગનો નંબર લખેલો છે કે બેરિંગ કઈ સિરીઝની બેરિંગ છે, એનો ડાયામીટર કોડ શું છે, ડાયમેન્શન સિરીઝ શું છે એ છે, પ્લસ કંપનીનો લોગો બેરિંગ ઉપર સ્ટેમ્પ કરવામાં આવે છે। ત્રીજું સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, જે 9 ડિજિટનો કોડ અહીંયા લખેલો છે, એ કોડ ખૂબ ઇમ્પોર્ટન્ટ કોડ છે। દરેક બેરિંગ ઉપર આવો એક યુનિક આઈડેન્ટિફાઈડ કોડ કમ્પ્યુટરાઇઝ સ્ટેમ્પ થયેલો હોય છે। અને ચોથું છે કે કંપની કયા કન્ટ્રીમાં, કયા પ્લાન્ટમાં અને કઈ તારીખે અને કયા વર્ષમાં બની છે એનું ડિટેલિંગ અહીંયા કંપનીની પ્રોડક્ટ માર્કિંગ ઉપર કરવામાં આવે છે। હા, જો હવે જેન્યુઇન એનબીસી બેરિંગ, એટલે કે એનબીસી દ્વારા બનેલી બેરિંગ છે, એ જેન્યુઇન પ્રોડક્ટ છે કે નહીં તો એ કેવી રીતે જાણી શકાય? તો હમણાં આપણે જે આગળ જોયું કે એનબીસીનો લોગો તો પ્રોડક્ટ ઉપર હોય છે, સાથે બેરિંગનું નામ પણ લખેલું હોય છે, એનો ડેઝિગ્નેશન પણ હોય છે, સાથે કંપની ના કયા પ્લાન્ટમાં અને કયા વર્ષમાં બેરિંગ બની છે એનું માર્કિંગ પણ અહીંયા ડેટ સાથે હોય છે, અને એની સાથે અહીંયા 9 ડિજિટનો એક યુનિટ કોડ આપવામાં આવે છે। તો જ્યારે બી કોઈ બેરિંગને ખરીદવામાં આવે અને પછી એને કાર્ટન ઓપન કરવાનું અને આ 9 ડિજિટનો કોડ જે જોયો, તો કસ્ટમર આ અહીંયા જે નંબર બતાવવામાં આવ્યો છે એ નંબર ઉપર કસ્ટમર આ 9 ડિજિટનો કોડ SMS કરી શકે છે, અને એનાથી એક SMS રિસ્પોન્સ જે આપણને આગળ જોવા મળશે કે એવા SMS રિસ્પોન્સ કંપની તરફથી તમને મળે છે કે આ પ્રોડક્ટ ખરેખર NBC કંપનીની જ છે, એવું એક જેન્યુઇન રિસ્પોન્સ મળે છે અને કસ્ટમરને પણ એનું જેન્યુઇનનેસ ખ્યાલ આવે છે। હા, અહીંયા જો ટેબલમાં સ્ટેટસ અને રિસ્પોન્સ આપવામાં આવ્યા છે, ઉપર જે જણાવ્યું કે 9 ડિજિટનો કોડ જ્યારે પહેલી વખત SMS કરવામાં આવે કંપનીના મેન્શન મોબાઈલ નંબર ઉપર, તો આ પ્રકારનો રિસ્પોન્સ કંપની તરફથી કસ્ટમરને મળે છે। જેમ કે જેન્યુઇન કોડ મોકલવામાં આવે ત્યારે પહેલો રિસ્પોન્સ છે ઓકે થેન્ક યુ,
તમે અમારી બેરિંગ ખરીદી એ બદલ તમારો આભાર. વર્લ્ડ્સ ઓનલી ગ્રાન્ડ ડેમિંગ પ્રાઇઝ વિનિંગ બેરિંગ મેન્યુફેક્ચરર એનબીસી એક વર્લ્ડ ગ્રાન્ડ બેરિંગ ડેમિંગ પ્રાઇઝ મેન્યુફેક્ચરર છે. એ સાથેનો એક રિસ્પોન્સ કસ્ટમરને મળે છે, એટલે એનાથી ઇન્શ્યોર થાય છે કે નહીં ખરીદેલી પ્રોડક્ટ એ જેન્યુઇન છે. બીજું, એ સેમ કોડ જ્યારે ફરીથી સેમ મોબાઈલ નંબર મોકલવામાં આવે તો તમને ફરીથી એ કંઈક આવો રિસ્પોન્સ મળે છે કે તમે આ કોડ અને આ પ્રોડક્ટ એ ઓલરેડી યુઝ કરેલું છે. તો એનાથી કસ્ટમરને પણ ખ્યાલ આવે છે. ઓકે, ઓરિજિનલ કોડ ચેક અગેન બાય અનધર યુઝર. જ્યારે કોઈ બીજો યુઝર આ સેમ બેરિંગનો કોડ એનો ઉપયોગ કરે છે અને કંપનીના મોબાઈલ નંબર ઉપર એસએમએસ કરે છે તો કંપની તરફથી એની જેન્યુઇનનેસ માટે આ એક આવો રિસ્પોન્સ પણ મળે છે. તમે એનબીસી તરફથી આ જેન્યુઇન પ્રોડક્ટ ખરીદી રહ્યા છો અને આ કોડ એ છેલ્લે આ મોબાઈલ નંબર દ્વારા યુઝ કરવામાં આવેલો છે તો એ કસ્ટમરને પણ જાણ થાય છે કે નહીં આ બેરિંગ એ ખરીદાયેલી બેરિંગ છે. જ્યારે સેમ કોડ, ચાર નંબર સિરિયલ નંબર છે, જ્યારે સેમ કોડ એ બીજા યુઝર દ્વારા ફરીથી ઉપયોગ કરવામાં આવે છે તો એમાં આવો મેસેજ કંપની તરફથી એમને મળે છે કે કોડ ચેક બિયોન્ડ લિમિટ, એટલે કે કોડનો વપરાશ લિમિટ કરતાં વધી ગયો છે, હેન્સ નોટ ઓકે. એટલે કે તમારા હાથમાં જે પ્રોડક્ટ તમે વાપરી રહ્યા છો એ ઓલરેડી બે ત્રણ યુઝર દ્વારા પહેલા એનું ચેકિંગ થયેલું છે, કેતા ખરીદાયેલી છે. તો તમે કંપનીના ટોલ ફ્રી કોન્ટેક્ટ નંબર ઉપર પણ એને યુઝ કોન્ટેક્ટ કરીને જાણ મેળવી શકો છો. જ્યારે ઇનકરેક્ટ કે ઇનવેલિડ કોડ, હા, ફેક બેરિંગ્સ ફેક મેન્યુફેક્ચરર હોય કે ક્યારેક ઇનવેલિડ કોડ પણ માર્ક કરતા હોય તો એક સંજોગોમાં જ્યારે તમને કંપનીને મોકલો ને આવો એસએમએસ તો કંપનીના ડેટાબેઝ પ્રમાણે તમને તરત જ એનો રિસ્પોન્સ મળે કે નો નોટ ઓકે, આ કોડ ઇનવેલિડ છે, કહેતા આ પ્રોડક્ટ એ એનબીસી કંપની તરફથી બનાવેલી પ્રોડક્ટ નથી અને એટલે એ જેન્યુઇન પ્રોડક્ટ નથી. તો કસ્ટમરને એનો તરંત ખ્યાલ આવી શકે છે. વેન સેન્ટ કોડ ઇઝ નોટ એક્ટિવેટેડ બાય એનીઆઈ. હા, ઓકે, તમે બધા જાણો છો કે એનબીસી ગ્રુપ એટલે કે બેરિંગ મેન્યુફેક્ચરર આપણું નેશનલ એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રીઝ કહેવાય છે, એટલે અહીંયા એનીઆઈ લખ્યું છે. પણ જ્યારે આવો કોડ એ બેરિંગ આપણા એનબીસી ગ્રુપ દ્વારા એક્ટિવેટેડ ન હોય તો એવો કોડ એક કરેક્ટ છે બટ કરન્ટલી ડિસેબલ એવો મેસેજ પણ કસ્ટમરને એક મળે છે. તો એવા સંજોગોમાં કસ્ટમર સર્વિસ સેલ છે એના કોન્ટેક્ટ ઉપર પણ આ મેન્શન કોન્ટેક્ટ નંબર ઉપર એનું કોન્ટેક્ટ કરી શકાય છે. વેન મલ્ટીપલ અનનેસેસરીલી અનસક્સેસફુલ એટેમ્પ્ટ્સ આર ડન બાય સેમ કસ્ટમર. હા, એક જ કસ્ટમર એક કોડ એ મલ્ટીપલ વખત એટેમ્પ્ટ કરે છે, અનસક્સેસફુલ એટેમ્પ્ટ થાય છે તો એમાં આવો રિસ્પોન્સ એને એસએમએસ દ્વારા પણ મળે છે. તો કહેવાનો મતલબ કે કંપનીનું માર્કિંગ પ્રોડક્ટ ઉપર ખૂબ સોલિડ અને સ્ટ્રિંજન્ટ ડેટાબેઝ સાથે હોય છે જેની જેન્યુઇનનેસ આ એસએમએસ દ્વારા પણ જાણી શકાય છે અને કંપનીનું લેબલ અને માર્કિંગ પણ એ આઈડેન્ટિફાઈડ ટેકનિશિયન્સ દ્વારા એમાં એનું નોલેજ લઈ શકાય છે. કંપનીના કસ્ટમર સર્વિસ સેલ ઉપરથી પણ એસએમએસ દ્વારા જેમ માહિતી મળે છે એ પ્રમાણે ત્યાંથી માહિતી આપણને મળી શકે છે. ઓકે, હાઉ ટુ આઈડેન્ટિફાય અ ફેક બેરિંગ્સ. ફેક બેરિંગને કેવી રીતે સમજવી, આઈડેન્ટિફાય કરવી, રીકન્ડિશન ઓર યુઝ બેરિંગ. હા, રીકન્ડિશન થયેલી બેરિંગ છે કે યુઝ બેરિંગ છે એને કેવી રીતે જાણી શકાય. કમ્પેર ધ પેકિંગ, બેરિંગનું પેકિંગ કેવું છે. બીજું, એનું માર્કિંગ ઓન ધ પેકિંગ, પેકેજિંગ ઉપર એનું માર્કિંગ શું છે. અને માર્કિંગ ઓન ધ બેરિંગ્સ વિથ ધ વન સપ્લાઈડ બાય ઓરિજિનલ મેન્યુફેક્ચરર, એટલે ઓરિજિનલ મેન્યુફેક્ચરનું માર્કિંગ અને બીજી જે માર્કેટમાં બેરિંગ મળે છે સેમ ટાઈપની સેમ પેકિંગને માર્કિંગ સાથે એને કમ્પેરેબલ કરી શકાય છે. એની એક્સિયલ લાઇન્સ ઓર માર્ક ઓન ધ બોર્ડ, હા, ઓર આઉટર ડાયમીટર ઓફ ધ બેરિંગ. Would NV says that the bearing is mounted on the shaft or in the housing? હા, જો બેરિંગ ના ID કે OD ઉપર કોઈ પણ પ્રકારની હોરિઝોન્ટલ લાઈન નું માર્કિંગ દેખાય તો એનો મતલબ એવો છે કે આ બેરિંગ્સ એક વખત વપરાયેલી બેરિંગ છે, જેને શાફ્ટ કે હાઉસિંગમાં એક વખત માઉન્ટ કરવામાં આવી છે અને ફરીથી પાછી કાઢીને એ રીપેકિંગ કરીને વેચવામાં આવી રહી છે. ઓબ્ઝર્વ ધી રેશિયો, યુઝ બેરિંગ્સ વિલ હેવ અ ડલ ફિનિશ. એટલે બેરિંગનું જ્યારે ફિનિશિંગ તમે જોવો એવી ફેક પ્રોડક્ટ્સનું
तो એનું ફિનિશિંગ પણ એ ડલ ફિનિશિંગ હોય છે, એની ક્વોલિટી એટલી સુપર ક્વોલિટી નથી હોતી. લુક ફોર ધ પોલિશિંગ માર્ક્સ, બેરિંગ ઉપર જે પોલિશિંગ માર્ક્સ હોય છે એનાથી પણ તરત ખ્યાલ આવી જાય છે. જનરલી ફેક બેરિંગ્સમાં કે એમાં કેવું છે કે અનઇવન એની સરફેસ ટેક્સચર હોય છે, કે સરફેસ જે ખરી એની એની કન્ડિશન્સ એ રફ હોય છે, તો એનાથી પણ આપણને એ ખ્યાલ આવે છે. અને એટલા માટે હંમેશા બાય કરો કે ઓથોરાઇઝ જે આઉટલેટ હોય કંપનીનું આઉટલેટ કે એના ડીલર્સ, તમે ત્યાંથી બેરિંગ ખરીદો તો હંમેશા એ જેન્યુઇનનેસ એની જળવાઈ રહે છે. કંપની દ્વારા ઘણા બધા કલેક્ટિવ એફર્ટ્સ પણ આવા ફેક બેરિંગ્સને એલિમિનેટ કરવા માટે થયેલા છે, જેના અહીંયા વિવરણ અને પ્રેઝન્ટેશન છે સમાચાર પત્રમાં પણ. એની જાણકારી જે તે તંત્ર દ્વારા આપવામાં આવેલી છે. ઓકે, અહીંયા ભીલવાડાની પત્રિકા, ભીલવાડા પત્રિકાનું એક પ્રેઝન્ટેશન છે કે જેમાં જે તે બેરિંગ વિક્રેતા દ્વારા ખોટી બેરિંગ્સ એટલે કે ફેક બેરિંગ્સનો માલ માર્કેટમાં ઠલાવવામાં આવી રહ્યો હતો. ઓકે, સેમ વે અહીંયા બીજી એવું રિપ્રેઝન્ટેશન છે જે તમે અહીંયા જોઈ શકો છો. ઓકે, બી પ્રાઉડ. હા, ઓકે, તો આજના આપણા સેશન પ્રમાણે આજનું જે આપણું સેશન છે જેમાં આપણે બેરિંગ ડેઝિગ્નેશન અને જેન્યુઇનનેસ એ આપણે જોઈ, તો હંમેશા ઓથોરાઇઝ સ્ટોકિસ કે રિટેલર પાસેથી બેરિંગ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. બેરિંગનું બેઝિક્સ યુઝ એ સમજવો જોઈએ, તથા અને બેરિંગ નોમેન્ક્લેચર અને એનું નંબરિંગ સિસ્ટમ આપણે જાણતા હોવા જોઈએ, તથા SMS ફેસિલિટી દ્વારા પણ આપણે બેરિંગની જેન્યુઇનનેસ ચેક કરી શકાય છે જે હમણાં સમજાવ્યું પ્રમાણે. તો એટલા માટે એજ્યુકેશન અને આ કસ્ટમરનું આને અવેરનેસ થાય રિટેલ કસ્ટમર્સને, તો જેન્યુઇન બેરિંગ્સ એ માર્કેટમાં જળવાઈ રહે અને ખોટી પ્રોડક્ટ્સનો યુઝ અટકી શકે. સો લેટ અસ બી પ્રાઉડ ટુ બી અ બેરિંગ એક્સપર્ટ એન્ડ NBC સુપરમેન. તો આપના આજના પ્રોગ્રામ અંતર્ગત લેટ અસ બી પ્રાઉડ, એન્ડ આઈ હોપ કે એનાથી તમને વધુ ફાયદો થશે અને ફેક બેરિંગ્સનો વપરાશ આપણે સૌ સાથે મળીને એને અટકાવી શકીશું. પાર્ટિસિપેટ ટુ અચીવ NBC સુપરમેક સર્ટિફિકેટ વિના ચાન્સ ટુ બી પ્રમોટેડ ઓન NBC સોશિયલ મીડિયા પ્લેટફોર્મ. હા, અહીંયા NBC સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં પણ તમે પાર્ટિસિપેટ કર્યું છે તો આગળ તમને એમનું સર્ટિફિકેટ અને એના ચાન્સીસ પણ છે. થેન્ક યુ વેરી મચ ઓલ ઓફ યુ. We'll be right back.